Good morning, students. Welcome to the subject of business organization and management. We are dealing with unit number 2, that is all about planning. As you all know by now that we have divided the whole unit of planning into 3 sections, that is the introduction to the planning, then came the second part of strategy formulation, and right now in this session we'll be dealing everything related to policies. Mind you, all these things are concerned with the major issue of planning. પ્લાનિંગ એટલે આયોજન કરવું. તો સંચાલન કરવું છે, મેનેજમેન્ટ કરવું છે, તો સૌથી પહેલો જે સ્ટેપ છે મેનેજમેન્ટનો, દેટ ઇઝ પ્લાનિંગ. આયોજન વગર કોઈ કાર્ય શક્ય થાય નહીં. વોટ ઇઝ પ્લાનિંગ? પ્લાનિંગ ઇઝ anything that is done for future. Why it is done? Because future is uncertain, right? And when you want to reduce the risk of uncertainty, જ્યારે અનિશ્ચિતતાની જે રિસ્ક ફેક્ટર છે એને ઓછું કરવું હોય તો આયોજન જેટલું સ્ટ્રોંગ કરેલું હોય, પ્લાનિંગ જેટલું સ્ટ્રોંગ કરેલું હોય એટલા જ સારા રિઝલ્ટ્સ મેળવી શકાય, રાઈટ? સો વી સેટ ધ ઓબ્જેક્ટિવ્સ ફોર ધ ફ્યુચર and we try to reduce the uncertainties and the risk of uncertainties, and then we try to take one by one step of organizing, staffing, etc. etc. So if we want to do management, the first thing that we need to do is the planning. As you can see on the slide, we have dealt almost all the topics that are mentioned here, and that is 1 to 9 topics related to planning. We have also seen in the previous part the strategy formulation, and today we'll be checking out everything related to policies. Policies એટલે જેમ તમે જો સાદી ભાષામાં સમજવા જાઓ તો નીતિઓ જે બનતી હોય એને પોલિસીઝ કહેવાય, નિયમો હોય એને રૂલ્સ કહેવાય, રાઈટ? સો વેન વી આર ટોકિંગ અબાઉટ પોલિસીઝ, વી આર ગોઈંગ ટુ સી ધ મીનિંગ, maybe the basic elements of policies, what are the need and aims, why we need to frame policies, those aims, purpose will be checking out. We'll be also seeing the characteristics of sound policies. If we want to have the policies to be good, then what should be the characteristics in it, that will be checking out. And at the end we'll be seeing how the policies are formulated, अथवा policy નીતિઓ કેવી રીતે બનતી હોય છે. Let us start from the beginning. Let us try to understand what is policy. Then, as you can see it here, a policy is a deliberate system of principles to guide decisions and achieve rational outcomes. Means policy છે એ deliberate એટલે intentionally બનાવેલી એક સિસ્ટમ છે. એકદમ સભાનતાથી ચાઈને બનાવતાની નીતિઓ છે, રાઈટ? જેની અંદર શું હોય છે તો કે પ્રિન્સિપલ્સ ટુ ગાઈડ કરવાના સિદ્ધાંતો હોય છે, અને અમુક ડિસિઝન્સ અને અમુક ઓબ્જેક્ટિવ સુધી તમે રેશનલ રીતે, તાર્કિક રીતે તમે આઉટકમ સુધી પહોંચી શકો એટલા માટે આ નીતિઓ બનતી હોય છે. A policy is a statement of intent and is implemented as a procedure or set of rules. પોલિસી શું છે તો કે જે ઇન્ટેન્શન છે ઓર્ગેનાઇઝેશનનું કે કોઈપણ ગવર્મેન્ટનું કે કોઈપણ ઇન્ડસ્ટ્રીનું, કોઈપણ યુનિટનું, કોઈપણ એકમનું જે ઇન્ટેન્શન છે, શું કરવા માગે છે, and is implemented as a procedure, અને કેવી રીતે કરવા માગે છે with the set of rules, કયા નિયમોનું પાલન કરીને, કઈ નીતિઓનું ઘડતર કરીને પોતાના ઓબ્જેક્ટિવ સુધી, પોતાના ઇન્ટેન્શન સુધી પહોંચવા માગે છે, એ જે જગ્યા છે અથવા એ જે કરવાનું કામ છે એને પોલિસીઝ કહેવાય. તો પોલિસીઝ આર જનરલી એડોપ્ટેડ બાય ઓથોરિટેટિવ બોડી વિધિન એન ઓર્ગેનાઇઝેશન. દેટ મીન્સ નીતિઓ, પોલિસીઝ છે એ કોણ બનાવે છે? ઓથોરિટી પર બેઠું હોય, જે હોદ્દા ઉપર બેઠું હોય એ જનરલી પોલિસીઝ અને નીતિ નિયમો બનાવે છે, રાઈટ? નીતિ અને નિયમો આપણે લગભગ સાથે જ બોલતા હોય છે, પોલિસીઝ એન્ડ રૂલ્સ, બટ દેર ઇઝ અ ડિફરન્સ બિટવીન પોલિસી એન્ડ રૂલ. વિલ સી ઇટ લેટર દેટ પોલિસી ઇઝ અ કાઇન્ડ ઓફ સ્ટેટમેન્ટ ઓફ ઇન્ટેન્ટ, રાઈટ? ઇટ ઇઝ નોટ ટુ બી સ્ટ્રિક્ટલી ફોલોડ, બટ ઇટ ઇઝ અ કાઇન્ડ ઓફ ગાઈડલાઇન. એ શું છે તો કે એક ગાઈડલાઇન છે, તમને તમારા ઓબ્જેક્ટિવ સુધી પહોંચવા માટેની એક આખી ગાઈડલાઇન છે, એક આખું પ્રિએમ્બલ આપે છે, એને પોલિસીઝ કહેવાય. જ્યારે રૂલ્સ શું છે, તમારે સ્ટ્રિક્ટલી ફોલો કરવાના હોય, એ આપણે નિયમોને અનુસાર જ કામ કરવું પડે, રાઈટ? યુ કેન નોટ વાયોલેટ ધ રૂલ્સ. સો એઝ યુ કેન સી ઇટ ઇન ધ નેક્સ્ટ પોઈન્ટ, પોલિસી ડિફર્સ ફ્રોમ રૂલ્સ ઓર લોઝ. નિયમો કરતાં, કાનૂન કરતાં પોલિસીઝ
જુદી છે. વાઇલ લોઝ કેન ફોર્સ ટુ પ્રોહિબિટ બિહેવિયર્સ, તમે લોઝ અથવા રૂલ્સ અથવા તો તમે આપણે જેને કાયદાઓ કહેતા હોય છે, તો કાયદાઓ શું કરવા માટે, તો કે અમુક ટાઈપના બિહેવિયર છે એને અટકાવવા માટે કાયદાઓનો ઉપયોગ થતો હોય, અથવા તો અમુક કાયદાઓનો ઉપયોગ અમુક વસ્તુઓ કરવા માટે, અમુક બિહેવિયર કરવા માટે થતો હોય. જ્યારે પોલિસી શું છે, પોલિસી મિયરલી ગાઈડ્સ એક્શન ટુવર્ડ્સ ધોઝ દેટ આર મોસ્ટ લાઇકલી ટુ અચીવ અ ડિઝાયર્ડ આઉટકમ્સ. દેટ મીન્સ પ્લાનિંગમાં આપણે જે પણ ઓબ્જેક્ટિવ સેટ કરીએ છીએ કે આ ધ્યેય સુધી પહોંચવું છે, એ ધ્યેય સુધી પહોંચવા માટે જે કોમન ગાઈડલાઇન્સ છે જેને આપણે ફોલો કરીએ તો સારામાં સારી રીતે આપણા ધાર્યા આઉટકમ ઉપર અથવા ધાર્યા રિઝલ્ટ ઉપર પહોંચી શકીએ. એ જે આખી ગાઈડલાઇનનો એક સ્ત્રોત છે એને આપણે પોલિસીસ જનરલી કહેતા હોઈએ છીએ. So, policy study refers to the process of making important organizational decisions. That means જ્યારે નીતિઓ બનતી હોય તો એ શું છે, તો કે એ that tells us about the organizational decisions. એ important organizational decisions કેવી રીતે તૈયાર કરેલા છે અને એને ફોલો કરીએ છીએ પછી આપણે આપણા આઉટકમ સુધી બેસ્ટ રીતે પહોંચી શકીએ છીએ, એ જે દર્શાવતું હોય એને પોલિસીસ કહેવાય. Policies can be understood as political, managerial, financial and administrative mechanisms arranged to reach the explicit goals. That means policy ને આપણે કોઈ પણ પ્રકારની પોલિસી હોઈ શકે. It can be political, it can be managerial, financial, administrative. આ બધી જ વસ્તુઓ કરવા માટેની એક મિકેનિઝમ છે, એક ટૂલ છે, એક શસ્ત્ર છે, જેની અંદર આપણે જે નક્કી કરેલા ગોલ્સ છે એને મેળવવા માટે આપણે જે અમુક ગાઈડલાઇન ફોલો કરીએ અથવા ગાઈડલાઇન તૈયાર કરીએ અને પછી જો ગોલ્સ સુધી પહોંચવાનો પ્રયત્ન કરીએ તો સારામાં સારું રિઝલ્ટ આવી શકે. દેટ ઇઝ વાય એની organization will always try to see that if they want to take up with the management, then they'll make the planning and they'll also add policies and strategies into it. Thus, with the help of policies, the officers are able to take decisions in any kind of situation as policy constantly guides the organization. કારણ કે પોલિસીસ છે એ કોન્સ્ટન્ટલી ગાઈડ કરે છે ઓર્ગેનાઇઝેશનને કે આ કરવું, આ નથી કરવાનું, આ કરવાનું છે, આ રીતે કરવાનું છે, કોન્સ્ટન્ટલી જુદી જુદી સિચ્યુએશનમાં ગાઈડ કરવાનું કામ કરે છે. એટલે ઓફિસર્સ છે જો પોલિસીસ ફોલો કરતા હોય તો એક્ઝેક્ટલી પોતાના ગોલ્સ અને ધ્યેય સુધી બહુ શાંતિથી, બહુ નિરાંતે અને બહુ પ્રોડક્ટિવલી પહોંચી શકે છે. રાઈટ. સો ઇટ ઇઝ આઈ રિપીટ ધ લાસ્ટ પોઈન્ટ. વિથ ધ હેલ્પ ઓફ પોલિસીસ ધ ઓફિસર્સ આર એબલ ટુ ટેક ડિસિઝન્સ. એ લોકો કોઈ પણ નિર્ણયો ઉપર પોલિસીઝ ની મદદથી પહોંચી શકે છે ઇન એની સિચ્યુએશન, કોઈ પણ પરિસ્થિતિમાં. કારણ કે પોલિસીસ જ્યારે બનતી હોય છે ત્યારે બધી જ પરિસ્થિતિઓનું ધ્યાનમાં રાખી અને પછી ગાઈડલાઇનની જેમ ફ્રેમ કરવામાં આવે છે. સો પોલિસીસ કોન્સ્ટન્ટલી ગાઈડ્સ ધ ઓર્ગેનાઇઝેશન ટુવર્ડ્સ ધ અચીવમેન્ટ ઓફ ગોલ્સ. બરાબર. એટલે ગોલ્સ સુધી પહોંચવા માટે ઓર્ગેનાઇઝેશનને, ઓફિસર્સને, એમ્પ્લોઈઝને સતત ગાઈડ કરતું જે આખું સ્ટેટમેન્ટ છે એને પોલિસી કહેવાય. કારણ કે એની અંદર અમુક એવી ગાઈડલાઇન્સ મૂકેલી હોય છે જુદી જુદી સિચ્યુએશન્સમાં જો ઓર્ગેનાઇઝેશન આવે તો શું કરવું જોઈએ એના રિલેટેડ, સો દેટ અલ્ટિમેટલી ધ ગોલ્સ કેન બી અચીવ્ડ. રાઈટ. We are moving, now that we are clear with the policies, we move towards the basic element. Element એટલે policies શેનાથી બનેલી હોય, પોલિસીસની અંદર શું આવેલું હોય. તો નંબર 1, it provides invaluable contribution in formulation of organizational objectives. તમે ઓબ્જેક્ટિવ સેટ કરો, કોઈ પણ ઓર્ગેનાઇઝેશનના ધ્યેય નક્કી કરો અને પછી એ ધ્યેય સુધી પહોંચવા માટે તમારે પોલિસીસ બનાવવી જ પડે. It provides kind of invaluable contribution. શેના માટે? તો for the formulation of organizational objectives. Right. Next comes up is it interprets the behavior of the people working in the organization and provides guidelines to the other people. શું કામ કરે છે પોલિસીસ? પોલિસીસનું બીજું એલિમેન્ટ શું છે? ઇટ ઇન્ટરપ્રિટ્સ એટલે અર્થઘટન કરવું. કોનું? બિહેવિયર ઓફ ધ પીપલ વર્કિંગ ઇન ધી ઓર્ગેનાઇઝેશન. અર્થઘટન કરે છે એમના બિહેવિયરનું, ને પ્લસ એટ ધ સેમ ટાઈમ પ્રોવાઇડ્સ ધ ગાઈડલાઇન્સ ઓલ્સો કે ધીસ થિંગ્સ આર ટુ બી ડન, ધીસ થિંગ્સ આર નોટ ટુ બી ડન. રાઈટ. Number 3, it is formulated after undergoing different processes of decision making. જુદા જુદા decision makingના પ્રોસેસીસ ને લઈને આ બધી જ પોલિસીસ તૈયાર થતી હોય છે. રાઈટ. નેક્સ્ટ ઇઝ પોલિસી પ્રોવાઇડ્સ ગાઈડલાઇન્સ ટુ ધ
people working in the organization. As I told you, ક્યારે પણ આપણે કોઈ પણ ઓર્ગેનાઇઝેશનમાં જઈએ કે કોઈ પણ ઇન્સ્ટિટ્યૂટમાં જઈએ તો ઘણી બધી વખત એના જેવો આપણે એન્ટર થાય એના ફોર એરિયામાં ઘણી બધી વિગતો પોલિસીઝ લખેલી હોય કે વી ફોલો ધીસ થિંગ્સ. દેટ મીન્સ અલ્ટિમેટલી ઇટ gives a framework to the organization that this is how we carry out our work. So what happens is it gives the guidelines to the employees also and to the outsiders also that how the organization is working. And fifth one is formulating policies a managerial function. Naturally top level managerial function છે, કારણ કે ટોપ લેવલ મેનેજમેન્ટના જે વ્યક્તિઓ છે એ આ બધી પોલિસીઝ બનાવે છે અને જરૂર પડે એમાં ટાઈમ ટુ ટાઈમ ચેન્જીસ પણ લઈ આવે છે. એનો પ્યોર બેઝિક મોટિવ શું છે પોલિસીનો? તો પોલિસી દ્વારા કોઈ પણ ઓર્ગેનાઇઝેશનના એમ્પ્લોઈઝને એક ગાઈડલાઇન મળે છે, સતત એને એક રાહદોરી જેને કહેવાય એવું તૈયાર થાય છે કે સો દેટ દે વિલ અન્ડરસ્ટેન્ડ દેટ ઇફ વી વોન્ટ ટુ અચીવ ધ ગોલ્સ વીલ હેવ ટુ ફોલો ધીસ પોલિસી. અથવા આ પોલિસીને ધ્યાનમાં રાખીને જ આપણે આપણા ગોલ્સ સુધી અથવા તો ઓર્ગેનાઇઝેશનના ધ્યેય સુધી પહોંચી શકશું. સો ધીસ આર ધ બેઝિક એલિમેન્ટ્સ ઓફ policies, right? Now what we are moving towards is need for policy. પોલિસીની જરૂર શું છે ઓર્ગેનાઇઝેશનની અંદર? પોલિસીઝ શું કામ હોવી જોઈએ? દેન વી હેવ ડિસ્ક્રાઇબ્ડ 4 નીડ્સ ફોર ધીસ, કે ઓર્ગેનાઇઝેશનની અંદર જો પોલિસીઝ હોય તો આ બધી વસ્તુઓ શક્ય થાય, અથવા આ બધી વસ્તુઓ શક્ય કરવી છે એટલા માટે પોલિસીઝ હોવી જોઈએ. નંબર 1, ઇટ ઇઝ એસેન્શિયલ ફોર ઇફેક્ટિવનેસ ઓફ ધી ઓર્ગેનાઇઝેશન. દેટ મીન્સ પોલિસીની શું કામ જરૂર છે? જો ઇફેક્ટિવલી ઓર્ગેનાઇઝેશનને અસરકારક રીતે કામ કરવું છે તો પોલિસીઝ શુડ બી ધેર. વાય? બિકોઝ વિથ ધ હેલ્પ ઓફ પોલિસી કોમન વર્કિંગ મેથડ ઇન ધ ઓર્ગેનાઇઝેશન ઇઝ ફિક્સ્ડ. દેટ મીન્સ આપણે કેવી રીતે કાર્ય કરવાનું છે એ ફિક્સ કરી શકાય છે પોલિસી દ્વારા. અગેન ઇટ હેલ્પ્સ ઇન ક્લાસિફિકેશન ઓફ ધી ઓર્ગેનાઇઝેશન ઇન્ટુ ડિપાર્ટમેન્ટ્સ. પોલિસીઝ હોય તો તમે ડિપાર્ટમેન્ટમાં સબ ડિપાર્ટમેન્ટમાં એનું ફંક્શનિંગ કઈ પ્રકારનું છે, કઈ રીતે કોર્ડિનેટ કરશે આ બધા ડિપાર્ટમેન્ટ વગેરે વગેરેની સૂઝ પડે છે. દેટ ઇઝ વાય પોલિસી ઇઝ એસેન્શિયલ. કે કોઈ પણ ઓર્ગેનાઇઝેશન ઇફેક્ટિવલી પોતાના ગોલ સુધી પહોંચવું છે તો પોલિસી actually helps out to carry out these functions, right? નંબર 2, બીજી નીડ શું છે? તો ઇટ સ્પીડ્સ અપ ધ પ્રોસેસ ઓફ ડિસિઝન મેકિંગ. કારણ કે જુદા જુદા સમય ઉપર જુદા જુદા નિર્ણયો લેવાના હોય છે. જો પોલિસી પહેલેથી જ ફ્રેમ કરેલી હોય જુદી સિચ્યુએશન્સ માટે તો શું થાય છે? ડિસિઝન મેકિંગ ઇઝી થઈ શકે છે, ટાઈમ ઓછો બગડે છે. જ્યારે ખરેખર પ્રેક્ટિકલી નિર્ણય લેવાના હોય યુ જસ્ટ હેવ ટુ ફોલો ધ પોલિસીઝ એન્ડ દેન વી કેન મેક ધ ડિસિઝન. દેટ ઇઝ વાય ધ પોલિસી પ્રોવાઇડ્સ ધ સ્પેસિફિક ફોર્મ ઓફ ડિસિઝન એન્ડ direction. Again, as a result, the policy also provides the direction that what type of decision should be taken in the current situation. આ પ્રકારની પરિસ્થિતિમાં કઈ પ્રકારનું ડિસિઝન લેવું એ ઓલરેડી પોલિસીમાં મેન્શન હોય તો તમારો સમય ઓછો બગડે છે અને ઇટ હેલ્પ્સ ટુ સ્પીડ અપ ધ ઇમ્પોર્ટન્ટ ડિસિઝન મેકિંગ, રાઈટ? સો ઇટ હેલ્પ્સ ધ રેપિડ ડિસિઝન મેકિંગ. એટલે જ્યારે ફટાફટ અથવા તો ફાસ્ટ નિર્ણયો લેવાના હોય ત્યારે ઇટ હેલ્પ્સ ધ ઓર્ગેનાઇઝેશન અ લોટ, right? Next comes up is it provides guidance to the high officials and their subordinates to carry out their work. પોલિસીસ છે એ ગાઈડન્સ પ્રોવાઈડ કરે છે હાઈ ઓફિશિયલ્સને કે કેવી રીતે સબોર્ડિનેટ્સ પાસેથી કાર્ય કરાવડાવવું જુદી જુદી પરિસ્થિતિની અંદર. દેટ ઇઝ વાય it provides the guidance to the upper level employees also, that means the officials also, and how to take the work from their subordinates is also guided in the policy, so that makes the work easy. Next comes up is the last one, that is it provides proper efforts and activities for effective coordination. Policy helps to have the proper coordination among the employees. There is a uniformity of the efforts of the officers. That means એક સરખું કામ થઈ શકે છે. ડિફરન્ટ ડિપાર્ટમેન્ટ્સ હોય, એમ્પ્લોઈઝ હોય, એને એક જ પોલિસીમાં તમે જ્યારે બાંધો છો ત્યારે ઓલ ઓફ ધેમ કેન વર્ક યુનિફોર્મલી. દેટ મીન્સ એક ધારું એક સરખું કામ થઈ શકે છે. દેટ્સ વાય ધ ઇન્ટરનલ કોર્ડિનેશન બીકમ્સ ઇફેક્ટિવ and it also becomes easy. So policies are very important part of planning. It is very important part of management. Why it is required? I repeat, it gives the effectiveness to the organization. It helps to have the speed up in the decision making. It provides the guidance to the high officials as to how the work is to be taken from the subordinates. At the same time, it helps to have the proper coordination
of the activities with the organization and the employees working in the organization. So the proper internal coordination can be easily made with the help of policies. That is why these are the 4 reasons that tells us that why policy is so very important in planning. નેક્સ્ટ કમ્સ અપ આર ધ કેરેક્ટરિસ્ટિક્સ. હવે તમને એક સાઉન્ડ પોલિસી બનાવવી છે. પોલિસીઝ ઇન ધ બિઝનેસ ઓર્ગેનાઇઝેશન પ્લેઝ વેરી ઇમ્પોર્ટન્ટ રોલ. ઇટ કેન બી યુઝડ એઝ અ ગાઈડલાઇન ઇન ડિસિઝન મેકિંગ. વી હેવ સીન ધીસ, રાઇટ? વેન ધીસ પોલિસીઝ આર ક્લિયર, when these policies are effective, they become more useful. આ જ્યારે પોલિસીઝ હવે જ્યારે બનતી હોય ત્યારે એ વધારે સારી રીતે અને ક્લિયરલી મૂકવામાં આવે તો ઇટ ઇઝ વેરી યુઝફુલ. Thus policies are based on every unit's condition and economic environment. Now you cannot use one institute's or one organization's policy in other, because each organization has their own conditions, set of conditions and economic environment. Keeping that point in mind, the policies are formulated. So you cannot have the ideal policies or the same policies for all of them. Yes, but now what characteristics that we are going to study 1 to 8, that will help if we keep these points or these characteristics in mind. આ બધી જે peculiar characteristics છે એને કદાચ આપણે ધ્યાનમાં રાખીએ પોલિસીઝ બનાવતી વખતે તો the best results can be availed, અથવા તો સારામાં સારી રીતે બધા જ ઇન્સ્ટિટ્યૂટ માટે પોલિસીઝ ફ્રેમ થઈ શકે, રાઈટ? સો હિયર ઇઝ the set of characteristics for ideal or sound policy. Now number 1, policy હોય તો કેવી હોવી જોઈએ? Number 1, it should be related with objectives. Naturally, ideal policy should always be related with objectives. તમારા જે ultimate objectives છે, ધ્યેય છે ઓર્ગેનાઇઝેશનના કે બિઝનેસના, એને ધ્યાનમાં રાખીને જ પોલિસીઝ બનવી જોઈએ. ઓનલી ધોઝ પોલિસીઝ વિચ આર એબલ ટુ પ્રોવાઇડ ગાઈડલાઇન્સ ટુ ધ યુનિટ on the primary basis for achieving the objectives become useful. That means જે યુનિટ અથવા જે પોલિસીઝ ખરેખર ઓબ્જેક્ટિવ્સને ધ્યાનમાં લઈને બનાવવામાં આવી હોય એ જ સાચી રીતે યુઝફુલ, પ્રેક્ટિકલી યુઝફુલ થઈ શકે છે, રાઈટ? વેર ઇઝ જનરલ પોલિસીઝ આર યુઝફુલ ટુ ધ યુનિટ ટુ અચીવ to get the overall achievement of the goals. પણ સ્પેસિફિક પોલિસીઝ હોય એ યુનિટને કોઈ સ્પેસિફિક ડિપાર્ટમેન્ટ માટે બનેલી હોય, એના રિલેટેડ જે ઓબ્જેક્ટિવ્સ છે એના માટે બનેલી હોય તો એને મેળવવામાં ઉપયોગી થાય છે. સો ઇટ શુડ બી રિલેટેડ વિથ ઓબ્જેક્ટિવ્સ રિલેટેડ જો આપણી પોલિસીઝ ન હોય તો ઇટ કેન નોટ બી પ્રેક્ટિકલી ઇમ્પ્લિમેન્ટેડ. Next comes up is, next characteristic that should be there is planned development. Now policies are related with planned development and not opportunity based. That means તમે પ્લાનિંગનો એક ભાગ છે એ પોલિસીઝ છે. તો પ્લાનિંગ એટલે આયોજન પહેલેથી કરો છો, જે આવશે એવી રીતે કરશું અથવા જેમ પડશે એવા દેવાશે એ નીતિ અહીંયા નથી અપનાવાતી હોતી, રાઈટ? દેટ મીન્સ ઇટ્સ અ પ્લાન ડેવલપમેન્ટ. ઇટ ઇઝ નોટ પોસિબલ દેટ પોલિસીઝ વિલ બી એબલ ટુ સોલ્વ ધ બિઝનેસ યુનિટ્સ ફ્યુચર પ્રોબ્લેમ્સ, બટ ઇટ ઇઝ પોસિબલ દેટ ડે ટુ ડે પ્રોબ્લેમ્સ કેન બી સોલ્વડ and the day-to-day working can also be continued properly with the help of proper policies. So it is to be planned properly, and પ્લાન ડેવલપમેન્ટ માટે એક આયોજિત રીતે તમારે જો વિકાસ કરવો હોય અથવા તો ઓર્ગેનાઇઝેશનને કામ કરવું હોય તો પોલિસીઝની અંદર પ્લાન ડેવલપમેન્ટ હોવું જોઈએ. જ્યારે આવશે ત્યારે જોઈ લેશું એવો એપ્રોચ હોતો નથી. Thus the management has just to consider the changing situations and accordingly they'll make the changes in the policy, and like that we can have the plan development done. The next comes up is clarity. Then it should give the clarity. That means clear policies હોવી જોઈએ, એનું ઇન્ટરપ્રિટેશન બરાબર હોવું જોઈએ, યુનિફોર્મલી ડન, it should be properly done. That means જે પણ પોલિસીઝ આપણે વાંચીએ છીએ, સમજીએ છીએ, એ બહુ સ્પષ્ટતાપૂર્વક ફ્રેમ કરવામાં આવી હોવી જોઈએ. This would avoid what happens because of that. તો પોલિસી જો ક્લિયર હોય તો this will avoid the misunderstanding or any problems, right? And in fact it will help to solve the different problems arising at the time of say management. That means if the policies are clearly framed, then it will help to have the organized achievement of the goals, right? So what should be the third characteristic that should be present in the sound policy? It is the clarity. First, it should be related with objective, it should be related with plan development. Third, it has to be clearly mentioned. Fourth, it has to be in a written form.
It is, see, always this, that policies should be in written form. Written policies are more clear, and its information can be easily understood, or it can be transmitted, or it can be allocated to the further employees. It provides such an effective environment so that the people working in the organization can confidently take the decision. See, if anything is in written, means it's evident, right? So if the policies are in a written form rather than oral, then whenever required, wherever required, by whomsoever required, it can be used, and accordingly the decisions can be taken. So if more clearly the written policies are there, it will help the say it will prevent the repetition and brings the uniformity to the complete organization. That means everybody will come to know that the written format of the policy is this things you have to follow. So if it is in a written form, then it is evident also, it is proof also, and whenever, wherever required, by whomsoever in the organization from top to bottom can utilize this. So it should be in a written form. The fifth one that comes up is consistency. That means whatever the organizational functions are there, then policies has to be consistent with each other. That means જે પણ functions ચાલતા હોય એમાં consistently એક ધારું એક સરખી policies હોવી જોઈએ, અથવા constantly policies બનવી જોઈએ. The functions and activities carried out in the or carried under the policy are the types of contract. That's why general and specific work policy should be result oriented during a particular period of time. That means consistent હોવી જોઈએ. એક વખત આ પોલિસી પછી બીજી વાર આપણે બદલીને કાંઈ બીજી પોલિસીઝ બને છે એવું નહીં, પણ જુદી જુદી સ્પેસિફિક અને જનરલ વર્કિંગ પોલિસીઝ જુદી જુદી હોવી જોઈએ, કે સ્પેસિફિક સિચ્યુએશનમાં આ જ રીતે કામ કરશું તો કન્સિસ્ટન્સી જળવાઈ રહે, અને સ્પેસિફિક કન્ડિશનમાં આપણે આ રીતે કામ કરશું તો જનરલ કન્ડિશનમાં આ રીતે કામ કરશું. એ રીતે રિઝલ્ટ ઓરિએન્ટેડ પોલિસીઝ જો કન્સિસ્ટન્ટલી એક ધારી રીતે બનતી હોય તો that gives the result. Next comes up is flexibility. So policies have to be flexible also, because the time changes, situation changes, it cannot be rigid. If it is rigid, then it will not help us to achieve the objectives, right? So it has to be kept in mind, or it has to be framed keeping in mind the changing situation, or maybe any kind of other things that turns up. Then it has not to be rigid, instead it has to be flexible in nature, so that આપણે changing time સાથે cope up કરી શકીએ. The next one comes up is there has to be information dissemination. Information and dissemination. ઇન્ફોર્મેશન એટલે માહિતી દેતી હોવી જોઈએ, અને ડિસેમિનેશન એટલે ડિસ્ટ્રીબ્યુશન થતું હોવું જોઈએ, બરાબર. તો દેર શુડ બી અવેરનેસ ઇન ધ હોલ ઓર્ગેનાઇઝેશન વિથ ધ હેલ્પ ઓફ ઇન્ફોર્મેશન ડિસેમિનેશન, સો દેટ વેનેવર એનીવન હેઝ ટુ ટેક એની ડિસિઝન હી કેન ટેક વિથ ધ હેલ્પ ઓફ ક્લિયર ઇન્ટરપ્રિટેશન ફ્રોમ ધ પોલિસી. એટલે પોલિસીસ કઈ પ્રકારની હોવી જોઈએ? ઇન્ફોર્મેટિવ હોવી જોઈએ, અને એ સૂચનાઓ આપતી, બરાબર ક્લેરિટી આપતી હોવી જોઈએ, સો દેટ જ્યારે જ્યારે એમ્પ્લોઈઝને આ પોલિસીઝ દ્વારા પોતાના ઓબ્જેક્ટિવ સુધી પહોંચવું છે તો એ ઇઝીલી પહોંચી શકે. સો ઇન્ફોર્મેશન ડિસેમિનેશન એમાં હોવું જોઈએ. દેટ મીન્સ એમાં એ માહિતીની જે એલોકેશન છે અથવા ડિસ્ટ્રીબ્યુશન છે એમાં ક્લિયરલી પોલિસીઝમાં હોવું જોઈએ, સો દેટ દરેકને ઇન્ફોર્મેશન, જોઈતી ઇન્ફોર્મેશન મળી રહે, અને અકોર્ડિંગલી ધ ઓબ્જેક્ટિવ્સ કેન બી સોર્ટેડ આઉટ. The next and the last one that comes up in the characteristic is control, right? So when the policies are controlled, only then they become effective, and to keep the policies under control, its assessment should be carried at a specific time intervals. That means તમે જ્યારે કોઈપણ પોલિસીને કંટ્રોલ્ડ બનાવવા માગો છો તો જ એ તમને ઓબ્જેક્ટિવ સુધી પહોંચાડે છે, તો જ એ ઇફેક્ટિવલી અસરકારક રીતે કામ કરી શકે છે. હવે તમને જ્યારે કોઈપણ પોલિસી કંટ્રોલ્ડ બનાવવી હોય તો તમારે ટાઈમ ટુ ટાઈમ એનું અસેસમેન્ટ કરવું પડે, એનું એક્ઝામિનેશન કરવું પડે, right? You should answer the question whether it is in connection with the organizational objectives or not, how far they have been dealing with the changing situation, how much is the element of flexibility, whether they are flexible or not,
is it possible to understand, interpret and implement it or not. Likewise તમારે આવા બધા ક્વેશ્ચન્સના, આવા બધા અસેસમેન્ટના તમે જ્યારે પોલિસીઝ ઇમ્પ્લિમેન્ટ કરો ને જવાબ આપી શકાય અથવા જવાબ મેળવી શકાય તો વી કેન સે that it is controlled, and if not then necessary changes should be also made in it so that we can achieve the objectives. So if we want to have the sound policy, આપણે જો એક ઓર્ગેનાઇઝેશનની અંદર સરસ પોલિસી બનાવવી હોય અથવા તો એક આઈડિયલ, એકદમ વ્યવસ્થિત અને જેનું એક્ઝામ્પ્લિફાય કરી શકાય એવી પોલિસીઝ બનાવવી હોય તો these 8 characteristics should be present in say more or less degree, right? So if it is present, આ બધી જ પોલિસીઝ હોય તો તમે અથવા તો આ બધી કેરેક્ટરિસ્ટિક લાક્ષણિકતાઓ હોય તો તમે આરામથી તમારી પોલિસીઝ બનાવી શકો છો અને જેના માટે પોલિસીઝ બની છે એનો ખરેખર પ્રેક્ટિકલી ઉપયોગ થઈ શકે છે, right? We are moving towards the last part of the policy also and the unit also, that is policy formulation. Now what happens under policy formulation? Policy formulation is carried out through a managerial decision, means how the policies are framed. Then here there are 3 stages for it. When we make the policies, how do we frame it or how do we make it? First we make the environmental analysis, then we have the environmental analysis. What do we do here? Here when we want to make the policies, then we recognize and we try to see all the environmental factors. જે પણ external environmental factors છે જેમ કે social, political, economical, technological હોય, risks હોય, opportunities હોય, બધાને આપણે ધ્યાનમાં લઈએ છીએ, બધાને we take into consideration. As well as we try to analyze the internal environment also. Internal environment એટલે જે બાહ્ય નથી એવું, આંતરિક છે એવું, જેમ કે આપણી પાસે મટીરિયલ રિસોર્સિસ શું છે, હ્યુમન રિસોર્સિસ શું છે, આપણું સ્ટ્રક્ચર કેવું છે, એમ્પ્લોઈઝની કેપેસિટી કેવી છે, એ લોકોનું ક્વોલિફિકેશન, એ લોકોની સ્કિલ કેવી છે, આ બધા જ ઇન્ટરનલ પરિબળને પણ ધ્યાનમાં રાખીએ છીએ. એન્ડ દેન વોટ વી ટ્રાય ટુ ડુ ઇઝ વી try to interrelate the internal as well as external factors, right? That means the change in one factor affects the other related change, and that we try to check it. And this is how there is a study of the environment done at the first stage. એટલે આપણે ઇન્ટરનલ એન્વાયરમેન્ટે ચેક કરીએ છીએ, એક્સટર્નલ એન્વાયરમેન્ટે સૌથી પહેલાં ચેક કરીએ છીએ, એન્ડ દેન વી ટ્રાય ટુ ફોર્મ ધ પોલિસી. ધીસ ઇઝ ધ ફર્સ્ટ સ્ટેજ, આપણે જ્યાં આપણે આખું પ્રિમાઇસીસ સેટ કરેલું છે એન્વાયરમેન્ટલ ફેક્ટર્સને સ્ટડી કરવાનું. Then what do we do? At the second stage, we try to make the decision process. That means different policy options are prepared. Either these or these or these or these, આવી રીતે વૈકલ્પિક જે નીતિઓ છે એ બનાવવામાં આવે છે, રાઈટ? સો there is like different policy options are prepared for similar type of work or processes, and optional policies are prepared recognizing different options, keeping in the view the relation between the objectives and policies. That means આપણી પાસે જે પરિસ્થિતિ છે અથવા તો આગલા સ્ટેજમાં આપણે જે એન્વાયરમેન્ટલ એનાલિસિસ કરેલું છે એના આધારે આપણે કઈ કઈ પોલિસીઝના ઓપ્શન્સ, વિકલ્પો આપણે મૂકી શકશું અને કઈ રીતે આ ઓપ્શનલ પોલિસીઝને આપણે તૈયાર કરીને એને ઇમ્પ્લિમેન્ટ, અમલમાં મૂકી શકશું, રાઈટ? કીપિંગ ઇન માઇન્ડ ધ ઓબ્જેક્ટિવ્સ ઓફ ધ ફર્મ એન્ડ ધ એક્સટર્નલ એન્વાયરમેન્ટ ઓર ઇન્ટરનલ એન્વાયરમેન્ટ, એન્ડ દેન વી ટ્રાય ટુ મેક ધ પોલિસીઝ સો દેટ અલ્ટિમેટલી વી અચીવ ધ say objectives of the organization. This is what is the second stage of policy options. That means we create the alternative policies. Then what do we do? At the third stage, there is assessment of option and selection of policy. That means આપણી પાસે જે વિકલ્પો હાજર છે આગલા સ્ટેજની અંદર ઓપ્શનલ પોલિસીઝના, એની સામે આપણે વી ટ્રાય ટુ સી દેટ ધ પ્રોપર પોલિસી ઇઝ સિલેક્ટેડ ફ્રોમ ઇટ. દેટ મીન્સ બધા જ વિકલ્પોને આપણે એકસાથે અમલમાં નથી મૂકી શકવાના, જે બેસ્ટ છે પોલિસી એને આપણે સિલેક્ટ કરીએ છીએ, right? So if the selected policy is not able to achieve the organizational objectives in a specific time limit, then what do we do? The policy is found out, the next alternative policy is found out, and new options are assessed, right? So what is done at the third stage? That we try to see that આપણે જે આગળ પોલિસી ઓપ્શન્સ મૂકેલા હતા કે 1 નહીં તો 2, 2 નહીં તો 3, 3 નહીં તો 4, તો એમાંથી આપણે બેસ્ટ પોલિસી છે એને સિલેક્ટ કરીએ છીએ અને એને મતલબ એસેસમેન્ટ થાય. પહેલાં તો આપણે વી ટ્રાય ટુ ચેક ઇટ, વી ટ્રાય ટુ કમ્પેર ઇટ દેટ વિચ પોલિસી ઇઝ અ બેટર ઓપ્શન, એન્ડ આઉટ ઓફ દેટ then the best policy is selected and then it is implemented. Now if over a period of time we realize that a policies અથવા a
જે આપણે સિલેક્ટેડ ઓપ્શન છે એ ખરેખર એ જે વિકલ્પ છે એ કદાચ પ્રિવેલિંગ સિચ્યુએશનમાં કામ નહીં કરે, then the changes are to be made in the policy, or next option is to be derived and that is kept in the mind and that is implemented. So this is how the policy formulation keeps on going from the in the organization to achieve the different objectives. What happens at the first stage? I repeat, first of all we try to make the environmental analysis. સેકન્ડ સ્ટેજમાં આપણે શું કરીએ છીએ, તો જે નીતિઓ બનાવી છે એના આપણે ઓપ્શન્સ, ઓલ્ટરનેટિવ્સ તૈયાર કરીએ છીએ કે આ પર્ટિક્યુલર સિચ્યુએશનમાં અથવા આ જનરલ સિચ્યુએશનમાં આપણે પોલિસીસને અપનાવશું. અને ધ થર્ડ સ્ટેજ વોટ ડુ વી ડુ, આપણે ચેક કરીએ, અસેસ કરીએ, કમ્પેર કરીએ, એક્ઝામિન કરીએ અને બેસ્ટ સિલેક્શન ઓફ ધ પોલિસી ઇઝ ડન એન્ડ દેન ઇટ ઇઝ ઇમ્પ્લિમેન્ટેડ ટુ અચીવ ધ goals. So here we are ending up with the part 8 also, and we are ending up with the policies, part of policies also, and we are ending with this chapter number 2, that is unit 2 planning, right? When we meet next, we shall be taking up with the fresh unit. By the time we meet next, it's a goodbye from my side. Take care of yourselves. Thank you.